થોડા દિવસ પહેલાં એક દર્શન વિન્ડોમાં જેમાં મુંબઈ, સુરત અને બોટાદ ગ્રુપના મુમુક્ષો આવ્યા હતા. So was sharing something with them. So I said, દુનિયા તો ઝૂકવા તૈયાર છે, ઝુકાવવા વાલો જોઈએ. દુનિયા ઝૂકવા તૈયાર છે, રેડી ટુ bow down. ઝુકાવવા વાલો જોઈએ. પંચમ કાલ છે, ઝુકાવવા વાલો જોઈએ. એમાં સદગુરુ બી આવે અને અસદગુરુ બી આવે. There are different reasons, like બાહ્ય વેશ, સાદું ડ્રેસ. કોઈ બી વ્યક્તિ હોય પણ એ જો સાધુના ડ્રેસમાં હોય તો આપણા એક વાર તો હાથ જો આમ થાય જ. My experience, so when I was flying Jet Airways, જ્યારે એ હજી ઓપરેટિવ હતી, so usually it was international and domestic. I used to fly Jet. The captain was a mumukshu, so he would take me everywhere. ફ્લાઇટમાં એન્ટર થાઉં અને એર હોસ્ટેસીસ પગે લાગે. પંચાંગ નમસ્કાર નહીં, પણ અંજલિ અને થોડો ઝુકાવ. સીટ પર બેસું પછી આઈ વન્ડર દે ડોન્ટ નો માય નેમ. They don't know what I teach or preach. They don't know my life. So how are they just bowing down? And then I looked and Akitlani? Maybe 200 rupees? Huh? So 200 rupees no amti am. And this dress makes it. સમજો હું તે વખતે જીન્સમાં હોત તો am I? મારી તો જે દશા છે તે દશા છે. પણ ઇન્ડિયા એક વેશ જોઈને પણ ઝૂકવા તૈયાર થઈ જાય. ઓફકોર્સ યુ મે બી મિસલેડ ઓલ્સો. આ વેશ જ મિસલીડ બી કરે છે. બાહ્ય ત્યાગ પણ જ્ઞાન નહીં તે માને ગુરુ સત્ય, એવું પણ થાય છે. સો વન રીઝન ઇઝ dress is very important and you jhuko because of sadhu dress, not dress, sadhu dress. Other possible reason is oratory skills. બહુ સુંદર પ્રવચન કરી શકે, બહુ સુંદર વિવેચન કરી શકે, બહુ સુંદર કથા કરી શકે. અને એ સાંભળતા સાંભળતા આટલું બધું નોલેજ માન જ હોય અને ઝૂકવા તૈયાર થઈ જાય સમાજ વિધાઉટ ચેકિંગ આત્મજ્ઞાન કે અન્ય લક્ષણો કેવી છે. સો ગુડ લેક્ચર્સ ઇઝ ગુડ. બધા પાસે આ કલા નથી હોતી, પણ જ્ઞાનીઓ કહે છે ધીસ ઇઝ એન આર્ટ. અને જેની પાસે આ આર્ટ હોય ઇઝ એન આર્ટિસ્ટ. કેટલા બધા આર્ટિસ્ટો અમેરિકા જતા હોય છે ને. આ સિઝન તો ફ્લૂટ વગાડી શકે તે પણ જાય, હાર્મોનિયમ વગાડી શકે તે પણ જાય, સિતાર વગાડી શકે તે પણ જાય, અને કથા કરી શકે તે પણ જાય. સો યુ કેન કોલ ધેમ ગુડ આર્ટિસ્ટ, બટ ઇટ્સ નોટ નેસેસરી એ સાચા સંત જ હોય. પણ દુનિયા ઝૂકવા તૈયાર થઈ જાય. ડ્રેસ છે, કંઈ નહીં બોલે તો બી ઝૂકવા તૈયાર. ડ્રેસ ઉપરાંત સુંદર લેક્ચર આપી શકે તો જાણે સાષ્ટાંગ નમસ્કાર કરી દે ત્યાં. અધર પોસિબલ રીઝન કેન બી ચમત્કાર. ડ્રેસ નથી, પ્રવચનકાર બી નથી, પણ કંઈક ચમત્કાર કરી શકે, કંઈ માઇન્ડ રીડ કરી શકે,
થોટ્સ રીડ કરી શકે, ફ્યુચર પ્રિડિક્ટ કરી શકે. એવરીથિંગ કમ્સ ઇન ચમત્કાર. એન્ડ યુ ઝુકો. Even intellectual people are drawn, not only બુદ્ધુઝ. ચમત્કાર તો એવી ચીજ છે, 10 વર્ષથી છોકરો થતો નહોતો, બાબાના દર્શન કર્યા ને દીકરો થયો, દીકરી પણ નહીં, દીકરો થયો. એન્ડ ધીઝ સ્ટોરીઝ યુ વિલ ફાઇન્ડ એવરીવેર. બિકોઝ એવા ભક્તો બી હોય જેને આત્મજ્ઞાનનો મહિમા ઓછો હોય ને ચમત્કારનો વધારે, એ એવી જ વાત ફેલાવશે. હું ત્યાં ગયો, દર્શન કર્યા અને મારી મનોકામના પૂરી થઈ ગઈ. 5-10ને સાંભળ્યો તો ઓ આવું બી છે, ઓ એ રીડ્સ યોર માઇન્ડ. ઓ એમ કરતાં મુખ્ય ચીજનો મહિમા તો ચાલ્યો જાય. એન્ડ મે બી ફ્રોમ ગોડ લવિંગ યુ ટર્ન ટુ ગોડ ફિયરિંગ, કે તો પછી આને છે ને પંપાલ્યા જ કરવાના, કારણ કે જો એ વિફરે તો આપણું બધું બગડી જાય, અને એ રીઝે તો આપણું બધું સુધરી જાય. એને ખુશ કરો તો વૈરાગ્યથી નહીં, માલિશથી, આહારથી, ગિફ્ટથી, રિસ્પેક્ટથી, આ રીતે બધું ખુશ કરવાનું. સાચા ખુશ થવાના નથી ને ખોટા ખુશ થાય તો શું? સાચા આ રીતે વૈરાગ્ય ભાવે યથા જ્ઞાનીના મનોરંજન કરો. વૈરાગ્ય ભાવ તારી મુમુક્ષુતા બતાવીને તારા સદગુણો બતાવે. બધા સમાગમમાં આવે છે, બધા શિષ્યની આવી દશા કેમ નથી થતી? આત્મસિદ્ધિના શિષ્ય જે દરરોજ મળતો હોય પણ ગુનો કેળવી શકતો નથી. હજી તારા વ્યવહારમાં કેટલી કટુતા છે, તારા મનમાં કેટલા આગ્રહો છે. તો સત્પુરુષના યોગ પછી આવે દશાને એવી, જ્યાં સુધી જીવ લે નહીં. જો દિવસમાં 3 વાર મળશે. એસોસિએશન ઓફ અ ગુરુ ઇઝ સો દુર્લભ, પણ એનું કંઈ નહીં થાય. મોક્ષ કયો? નિજ શુદ્ધતા, અને થોડી થોડી શુદ્ધિ વધતી જાય, ધેટ ઇઝ ધ મોક્ષ માર્ગ. એકદમ સ્પષ્ટ સકલ માર્ગ નિગ્રંથ. સંક્ષેપમાં, કન્સાઇઝલી ઇન બ્રીફ, સકલ માર્ગ, entire path, everything, not missing out on any vital topic necessary for your liberation. હા, કેટલા દેવલોક છે, કેટલી નરક છે, એક વાર ન પણ હોય, but nothing is missed out which is vital, important for your spiritual progress. શોર્ટમાં હોય તો બી, ડિટેલમાં હોય અને મિસ ન થાય સમજી શકાય, but brief and still not missed. So by waist, dress, vakpatuta or oratory skills, chamatkar, performing miracles, or reading minds, or predicting future, આ 3 કારણે તો તમે ઝૂક્યા નથી ને. જ્યાં તમે ઝૂક્યા હો, તમે આ 3 કારણથી તો ઝૂક્યા નથી ને, એ ચેક કરી લો. એ 3 ભલે હોય એનામાં. આ સાદું ડ્રેસ છે એટલે ખોટું એમ મેં કીધું? એ સાદું ડ્રેસ હોઈ શકે. હી કેન બી અ વેરી ગુડ ઓરેટર ટુ. અને મે બી એવી લબ્ધિઓ બી પ્રગટી હોય તો આજુબાજુ એવી ઘટનાઓ પણ બનતી રહે તો શું? Are you ઝુકોઈંગ because of these 3 things? So you might be at the wrong place. I'm saying might be because even a Satpurush can have all this. But if it's only for this, you are sure not mumukshu. Very clear. अरे संत, साचा संत कौन? Who is a true saint? I am not saying sadhu, I am saying true saint. Sadhu ne we relate it with a dress. Saint માટે we have no expectation of a dress. હોય તો સારું, જરા આપણે બી એમ સિક્યોર થઈ છે, પણ ન પણ હોય. સાચા સંત તે કોણ? તો કે સાચા સંત તે કે જે પવિત્ર જીવન જીવે. એકદમ સિમ્પલ. અને હવે તો તમને પવિત્ર જીવન એટલું શું,
તો કે આત્મજ્ઞાન, સમદર્શિતા, વિચરે ઉદય પ્રયોગ એટસેટ્રા. સાચા સંત તે કે જે એવું પવિત્ર, એની વૃત્તિ એવી પવિત્ર, જેવી કર્મના ઉદયોમાં હોય પણ અંતરંગ એટલું પવિત્ર હોય, માઇક્રોસ્કોપ લઈને જાઓ તો પણ ડાઘ ન દેખાય. સમજો આમ તમને ડાઘ ન દેખાય, પણ તમે માઇક્રોસ્કોપ લો તો કોઈ તમને ઝીણા ઝીણા ડાઘ દેખાય, બિકોઝ એ નાનકડું બી હોય તો બી મોટું કરીને બતાડે. પણ માઇક્રોસ્કોપથી જુઓ તો પણ ડાઘ ન દેખાય એવા પવિત્ર જીવન જીવનાર તે સાચા સંત. એવા સંત તે હરિને ગમે. એવા સંત તે. તને ગમે કે ન ગમે, હરિને ગમે. તને દુનિયા તને બહુ ચાહે, પણ જો સંતની અરે જપ તપ ઓર વ્રતાદિ સબ તહાં લગી બ્રહ્મરૂપ. એમાં એક બીજી સેવા બી એડ કરી દેજો, બિકોઝ તમારા જીવનમાં સેવાનું પ્રમાણ વધારે છે. ગમે તેટલી સેવા કરો, પણ જો સંત કૃપા, સંતનો રાજીપોનો સબ બ્રહ્મરૂપ. એટલીસ્ટ ફંડામેન્ટલ્સ તો ક્લિયર કરો, ક્યારેક તો કામ લાગશે. જ્યારે આત્મા જાગશે ત્યારે કામ લાગશે. You remember in 2017, Yug Purush Mahotsav, I think. Huh? So we had invited many saints of different faiths and all. અને આશ્રમમાં પધારી થોડો સત્સંગ લાભ પણ એમનો પ્રાપ્ત થયો. આપણે અત્યંત we were blessed to have them all. So one of that saint, Vivek Sagar Swami, you know him, and his Ada and everything is coming. Wonderful. So before coming here, we were there for dinner. અને થોડી આપલે થતી હતી વાતો. મને એક સુંદર ચીજ એમને કીધી કે રાકેશભાઈ, મેં તો એવો ક્વેશ્ચન કર્યો તો એના ઉત્તરમાં મેં પ્રશ્ન કર્યો તો કે સ્વામી આપ પ્રમુખ સ્વામી મહારાજ સાથે કેટલા વર્ષથી એવી રીતે? તો વિવેક સાગર સ્વામીએ કીધું હતું કે 35 વર્ષથી હું સ્વામીની સાથે છું, 35 years. અને ઇન ફ્યુ યર્સ આઈ વોઝ બ્લેસ્ડ વિથ ધીસ પર્સનલ સેવા, જે કોર સાધુ ટીમ છે, જે દરરોજ જેને ફ્રી એક્સેસ છે ફોર because of their duties and because of their responsibilities. તો 35 વર્ષથી સાથે છું. બહુ બારીકાઈથી સ્વામીને જોયા છે. જુદી જુદી પરિસ્થિતિઓમાં, જુદી જુદી જગ્યાઓમાં ક્યારે પણ અપવિત્રતા દેખી નથી. અને આગળ કીધું કે મારે જેટલા જન્મો લેવા પડે, મને પ્રમુખ સ્વામી જ ગુરુ તરીકે જોઈએ. હાઉઝ યોર વાઇફ? ભાઈ પબ્લિકમાં, હાઉઝ યોર વાઇફ? વન્ડરફુલ લેડી. અવાજ નથી કરતા. રિયલી વન્ડરફુલ. કેટલા વર્ષ? 50. હા, મને કશે ફરવા લઈ જવાના હતા. પછી વી ડિસાઇડેડ કે આપણે આ નાકે જશું રસ્તાને, તો બીજે ક્યાં ફરવા લઈ જાય અહીંયા? એટલે આ બાકડા પર બેસીને આપણે સેલિબ્રેટ કરશું 50 વર્ષ. શું કરશું? એકચ્યુઅલી 52 years થયા લાગે છે. હા હા. So 2 years totally you must have fought in your 50 years. એટલે you minus કરીને. ઓકે. સો એમાં એવા પ્રસંગો બન્યા હશે કે સમટાઈમ્સ રિલેશનશિપ્સમાં અપ્સ એન્ડ ડાઉન તો હોય. તો એવું ક્યારેક તો બન્યું હશે ને કે આ મને ન મળી હોત તો સારું થાત, એવું એકાદ સેકન્ડ માટે પણ ઉદ્ગાર આવી શકે. ધીસ ફેલો ઇઝ સેઇંગ કે 35 વર્ષથી હું સતત સાથે છું. સતત તો તમે બી નહીં રહ્યા હોય, તમે બી ક્યારેક કંટાળીને ગોલ્ફ રમવા ચાલ્યા ગયા, રાઈટ? કે જે 4-5 કલાકની સ્પેસ મળે તે. સો યુ આર સેઇંગ વન્ડરફુલ લેડી, સ્ટીલ આમ આટલું 35 વર્ષથી સાથે રહે અને કે મને આ જ જોઈએ છે પાછું.
શું છાપ પડી હશે પ્રમુખ સ્વામીની વિવેક સાગર સ્વામી. અને એ બોલતા હતા ત્યારે મારા મનમાં શું ચાલતું, ડુ યુ વોન્ટ ટુ નો? એ જ્યારે આ વાત કરતા હતા અને ગુરુની વાત આવે તો કોણ ન ઉછળે, તો તે વખતે મારા મનમાં આવતું હતું, ઓહો, પરમ કૃપાળુ દેવનું જીવન કેટલું પવિત્ર હશે કે એક સાધુ એને સાષ્ટાંગ નમસ્કાર કરે છે. લલ્લુજી મુનિ, 7 મુનિઓ, શું છાપ આ ગૃહસ્થ જ્ઞાનીની પવિત્ર જીવનની કે એક સાધુ નમે છે. સાધુ સાધુને નમે, સાધુ આચાર્યને નમે, એના હેડને નમે, સમજી શકાય. સાધુ કોઈક તપસ્વીને નમે, સાધુ કોઈક ગહન શાસ્ત્ર અભ્યાસીને નમે, પણ એક સાધુ એક ગૃહસ્થને નમે એ ક્યારે પોસિબલ છે? જ્યારે જબરદસ્ત છાપ પડી હશે કે અમે નોન સ્ટોપ શુભ પ્રવૃત્તિમાં છીએ, તો પણ જે પવિત્રતા નથી એ આ પુરુષની. અને ભગવાને બી જોયું, વર્ધી ડિસાઇપલ ઇન્વેસ્ટ કરવા જેવી સ્ક્રિપ્ટ છે. ઇન્વેસ્ટ કર્યું, પ્રાપ્તિ થઈ, માર્ગ પ્રવતાવી શક્યા, હજારો લાખો સુધી પહોંચી કૃપાળુદેવને પહોંચાડ્યા, કૃપાળુદેવના વચનને પહોંચાડ્યા, કૃપાળુદેવનો મહિમાને પહોંચાડ્યો. પણ એક ગૃહસ્થનું પવિત્ર જીવન એક સાધુના હૃદય પર કેવી છાપ મૂકી શક્યો, એ વાત મારા મનમાં તે વખતે આ ભાવ ચાલતો હતો. દુર્લભ છે આવા સંતનો યોગ, આવા સદપુરુષનો યોગ, આવા સદગુરુનો યોગ. વેરી વેરી રેર, દુર્લભ. અને એમના અંતરમાં સર્વ તીર્થ પ્રગટ છે, એમના ચરણોમાં સર્વ તીર્થ પ્રગટ. ગુરુ મળ્યા ને તને જાત્રા કરવી હોય તો તું ગુરુને સમજ્યો જ નથી. કારણ કે તું જઈને એક તીર્થમાં જઈ શકે, પણ 68 તીર્થ જેના ચરણોમાં છે, 4 ધામ જેમના ચરણોમાં છે, એનો મહિમા ન આવ્યો તો શું આત્મ મહિમા આવશે તેને? કારણ કે એમનો મહિમા એટલે આત્માનો મહિમા. આ પાપનું પ્રાયશ્ચિત લીધે, આ પાપનું પ્રાયશ્ચિત લીધે કે મને ભગવાન મળ્યા છતાં હું જડમાં ઘૂસ્યો. આવો મહિમા સત્પુરુષોનો ગાય છે. 68 તીર્થ અને 4 ધામ. હિન્દુ ધર્મમાં 4 ધામ કહેવાય ને, બદ્રી, કેદાર, ગંગોત્રી, યમનોત્રી, 4 ધામ કહેવાય. 4 ધામની યાત્રા કરો તો મુક્તિ ફિક્સ તમારી. હું જઈ આવ્યો છું. આ વર્ષે જવાના હતા આત્માર્પિતો સાથે, પણ મને લાગે છે બધા ધામ અહીંયા જ છે એવું લાગે છે. હા, સત્પુરુષ સાથે વિચરણ કરો, એમની સાથે ગહન સમાગમનો યોગ થાય, એ આખી વાત અલગ. ત્યાં તો મહિમા આ આવી જાય છે. 68 સર્વ તીર્થ અને સર્વ સંતો જેને પોતાના સદગુરુમાં પ્રગટ જનાય, અનુભવાય, એ જ સાચી રીતે ઓળખી શક્યો છે. સો સદગુરુ વેરી ડિફિકલ્ટ, એમની ઓળખાણ વેરી ડિફિકલ્ટ. કારણ મનુષ્ય ભાવ દેખાડે, ખાય, પીએ, સૂએ, ઉઠે, બેસે, ચાલે, બોલે, મનુષ્ય ભાવ દેખાડે. અર્થાત મનુષ્ય જેવું જ, અન્ય મુમુક્ષુ જેવું જ, મનુષ્ય જેવું જ, સોરી. પણ અંદર દિવ્યતા દિવ્યતા છે. જો ઓળખાણ થઈ હશે જેને, એ તો એમ કહેશે કે ભગવાન એમના દ્વારા ખાય છે, ભગવાન એમના દ્વારા ચાલે છે, ભગવાન એમના દ્વારા બોલે છે,
ભગવાન એમના દિવ્યતા અને આવું દિવ્ય જીવન હોય, આવી દિવ્ય અવસ્થા હોય, છતાં ભગવાનનું દાસત્વ છોડતા નથી. હંમેશા ભગવાનના દાસ અને દાસાનું દાસ પણ જ રહે છે. એ તો એક એક્સ્ટ્રા મહાનતા છે. પવિત્ર જીવન પહેલી અને આવું પવિત્ર અને દિવ્ય જીવન હોવા છતાં ભગવાનનું દાસત્વ છોડતા નથી અને હંમેશા સંત પ્રેમી રહે છે. ગોટ ઇટ્સ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે અહીંયા સદગુરુનો મહિમા, બિકોઝ ધ શિષ્ય ઇઝ અ વર્ધી ડિસાઇપલ, હમ્બલ ડિસાઇપલ, અને સત્પુરુષનો અગાધ મહિમા છે, સદગુરુનો અગાધ મહિમા એના અંતરમાં ભાસે, ત્યારે આત્મા મળ્યો છે. એટલે મહિમાની વાત. સીઈંગ ઇઝ બિલીવિંગ. આપણા વ્યવહારમાં બી આ વચન છે, સીઈંગ ઇઝ બિલીવિંગ. સીઈંગ ઇઝ બિલીવિંગ. You'll start believing in Atma after seeing an Atma Gnani. એમના દર્શન કર્યા, ભગવાનના દર્શન થઈ ગયા. Seeing is believing. એમના દર્શન થયા, ભગવાનના દર્શન. That's why I said we are so fortunate. We are fortunate than the richest person on this earth. He must be having everything, but it is all material substance. And we have spiritual incarnate, divinity incarnate, embodiment of divinity, embodiment of compassion, embodiment of divinity. The first pair of aho aho is for the embodiment of divinity, and the second pair of aho aho upakar. અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર. આ પામર પર પ્રભુ કર્યો અહો અહો ઉપકાર. 2 pairs of અહો અહો. First, because you are embodiment of divinity, you are embodiment of auspiciousness. And then the benevolence, the upkar, the favor, the obligation on me. So aho aho upkar. So the second pair of aho aho is for you are the embodiment of compassion, karuna.